વેરી ગુડ. તો ગુરુ નિદર્શ પરીક્ષણ અને લઘુ નિદર્શ પરીક્ષણની વાત કરું તો ગુરુ નિદર્શ પરીક્ષણ તમે સેમ ફાઈવમાં ભણી ગયા, સેમ ફોરમાં હે ને, અને સ્મોલ સેમ્પલ મતલબ લઘુ નિદર્શ પરીક્ષણ તમે અત્યારે ભણી ગયા 50% તો ભણી ગયા, એટલે હાઇપોથેસિસ ટેસ્ટિંગ એટલે કે પરિકલ્પના પરીક્ષણમાં એના બે ભાગ કેમ પાડવા પડે, હા પરિકલ્પના પરીક્ષણના બે ભાગ કેમ પાડવા પડ્યા, ગુરુ નિદર્શ પરીક્ષણ અલગ અને લઘુ નિદર્શ પરીક્ષણ અલગ, તેની અંદર પણ મધ્યકના મધ્યક અને વિચરણ વચ્ચે સમાનતા છે કે નહીં એની પરીક્ષણ થતું હતું, સોરી મધ્યકનું સમષ્ટિ મધ્યક અને નિદર્શ મધ્યક વચ્ચે, તેની અંદર પણ સમષ્ટિ વિચરણ અને નિદર્શ વિચરણ વચ્ચેની પરીક્ષણ થતું હતું, તેની અંદર પણ સંભાવના સહસંબંધાંક વિશે ટેસ્ટિંગ થતું હતું, તો કેમ ગુરુ નિદર્શ પરીક્ષણ અલગ અને લઘુ નિદર્શ પરીક્ષણ અલગ? ગુરુ નિદર્શ પરીક્ષણની અંદર જે સૂત્ર આવે છે એ સૂત્ર લઘુ નિદર્શમાં કેમ નહીં? હા ગુરુ નિદર્શ પરીક્ષણની અંદર આપણે જે ટેબલનો ઉપયોગ કરીએ છીએ એ ટેબલનો ઉપયોગ લઘુ નિદર્શમાં કેમ નહીં? બહુ જ અગત્યનો સવાલ છે. હું તમને એક વાત જણાવું, સિમ્પલ વાત છે, તમે પ્રેક્ટિકલી અનુભવીને કહેશો કે ના સાચી વાત છે તમારી. એક આપણે આલેખ બનાવીએ, એની અંદર હું 10 પ્રાપ્તાંક લઉં છું હે ને, અને અહીંયા હું લખું છું 1, 2, બધાને અલગ અલગ વેલ્યુ લખું છું, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, અને અહીંયા પણ હું 10 પ્રાપ્તાંક લઉં છું. એ 10 પ્રાપ્તાંકમાં પહેલાં હું 1 પર રાખું છું, બીજું 10 પર, ત્રીજું 2 પર, ચોથું 9 પર, પાંચમું 5 પર, પછીનું 6 પર, પછીનું 4 પર, પછીનું 8 પર, 7 પર, પછીનું 3 પર, પછીનું 9 પર. 9 પર તો આવી ગયું ને, 8 પર. ઓકે, આ મેં 10 પરિણામ લીધા છે મેં, અને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 આ 10 પ્રાપ્તાંકો માટે મને આવી રીતે આલેખ મળે છે. હવે આ 10 પ્રાપ્તાંકો છે, મને જરા જણાવજો તમારે આમાંથી કોઈ પણ 9 પસંદ કરવાના છે, કયું પસંદ નહીં કરશો? કોઈ પણ 9 પસંદ કરવાના છે, કયું પસંદ નહીં કરશો? કોઈ પણ તમારે લેવાનું છે, તમારે મને જવાબ આપવાનો છે, કોઈ પણ એક પસંદ નથી કરવાનો. 5 નંબરનું માની લો કે આને પસંદ નથી કર્યું તમે હે ને, તો સૌથી ઉપરનો અને સૌથી નીચેના વચ્ચે કેટલું અંતર છે? 1 અને 10 નું અંતર છે. ઓકે, કંઈ વાંધો નહીં. એટલે તમે 9 પ્રાપ્તાંક પસંદ કર્યા તો 10 નું અંતર છે. ચલો હવે તમારે આને છોડી દઈએ આપણે, એટલે આને આપણે જ્યારે છોડી દઈએ, હવે તમારે કોઈ પણ 8 પસંદ કરવાના છે, 2 પસંદ નથી કરવાના, તો કેટલા, તો કયો અવલોકન પસંદ નહીં કરશો? કોઈ પણ એની આપણે રેન્ડમલી લેવાનું છે, આંખ બંધ કરીને નિષ્પક્ષતાથી આપણે નિદર્શ પસંદ કરવાના હોય તે રીતે કયું પસંદ નથી કરવાનું એ નક્કી કરવાનું છે. એકદમ નિષ્પક્ષતા, 8 નંબરનું પસંદ નહીં કરશો હે ને. ચલો તો હવે હું તમને આ તો મેં તમને વિસ્તારની વાત કરી કે અહીંયા 10 નો વિસ્તાર છે, 10 થી 1 એટલે 9 નો વિસ્તાર છે. અહીંયા જ્યારે તમે લીધું ને 10 થી 1 એટલે 9 નો વિસ્તાર થયો ને, આ બંને વચ્ચેનું અંતર કેટલું છે? 9 નું થયું. પછી 1, 8 અવલોકનો પસંદ કર્યા હે ને, આ 2 અવલોકનો કાઢી નાખ્યા, તો બાકીના જે છે અવલોકનો એનું તમે પ્રમાણિત વિચરણ કે વિચરણ શોધશો હે ને, તો એ પ્રમાણિત વિચરણ કે વિચરણ જે છે એની કિંમતમાં ફેરફાર થઈ જશે, એ વધી જશે. અહીંયા પણ આપણે તો વિસ્તાર લીધું, પણ પ્રમાણિત વિચરણ અથવા તો વિચલન જોઈશું, પ્રમાણિત વિચલન અથવા તો વિચરણ જોઈશું તો એ વધી જશે, એ ધીરે ધીરે તમને ખ્યાલ આવશે. ચલો હવે હજુ તમને એમ કહું કે હજુ કોઈ પણ એક નિષ્પક્ષતાથી કોઈ એક અવલોકનને દૂર કરો. 3 નંબરના અવલોકનને દૂર કરીએ,
અને ત્રણ નંબરના અવલોકનને દૂર કરીએ તો ફરીથી બાકીના જે છે તેના માટે જોવા જઈએ તો સાત અવલોકનો માટે અહીંયા કેટલો હતો વિસ્તાર, આપણે વિસ્તાર બી જોઈએ તો બી ચાલે. અહીંયા વિસ્તાર કેટલો હતો? દસમાંથી એક જાય તો નવ. અહીંયા વિસ્તાર દસમાંથી એક જાય તો નવ. અહીંયા પણ વિસ્તાર દસમાંથી એક જાય તો નવ. સાત અવલોકનો માટે પણ નવ. ચલો હજી કોઈ પણ નિષ્પક્ષતાથી કોઈ પણ કાઢો અવલોકન, કોઈ પણ કાઢો, કોઈ પણ દૂર. બે, આ બે નંબરનો. ઓકે, તો બી સૌથી મોટુંમાંથી સૌથી નાનું બાદ કરે છ અવલોકનો માટે નો મોટું અને સૌથી નાનું એટલે કે નવમાંથી એક જાય તો, નવમાંથી એક જાય તો આઠ. ચલો પાછું ફરીથી નિષ્પક્ષતાથી કોઈ પણ એક અવલોકનો દૂર, એક અવલોકન દૂર કરો રેન્ડમલી. રેન્ડમલી એટલે યાદચ્છિક રીતે એક નામનું અવલોકન દૂર કરીએ, હેને? તો કેટલા થયા? પાંચ થયા, હેને? તો પાંચ અવલોકનો માટે કેટલું મળે છે આપણને? સૌથી મોટું નવ અને સૌથી નાનું ત્રણ. તો નવમાંથી ત્રણ જાય તો, નવમાંથી ત્રણ જાય તો છ. ચલો ત્યાર પછી કોઈ પણ એક અવલોકન દૂર કરો, નિષ્પક્ષતાથી કરવાનો છે યાદચ્છિક રીતે. સાત, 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 આર્યું. ચલો તો એક અવલોકન દૂર કર્યું ફરીથી, સૌથી મોટું નવ અને સૌથી નાનું ત્રણ, નવમાંથી ત્રણ જાય તો છ. અને જેમ જેમ આપણે અવલોકનોની સંખ્યા ઘટતી જાય છે, જેમ જેમ અવલોકનોની સંખ્યા ઘટતી જાય છે તેમ તેના વિસ્તાર અને અવલોકનોની સંખ્યાનો ભાગાકાર એટલે કે તમારું છે ને એને આપણે કહીશું, એને આપણે કહીશું શું? કહીશું પ્રસાર, કહીશું પ્રસાર, પ્રસાર, બરાબર છે? તો અહીંયા પહેલાંમાં નવના છેદમાં નવ છે તો કેટલો જવાબ છે? એક છે. બીજાની અંદર નવના છેદમાં આઠ છે એટલે જવાબ કેટલો આવશે? એક પોઈન્ટ સમથિંગ આવશે, મોટો આવશે. ત્રીજાની અંદર નવના છેદમાં સાત છે, શું જવાબ આવશે મને કહો? પછી ચોથાની અંદર આઠના છેદમાં છ છે, શું જવાબ આવશે મને કહો? પછી પાંચમાની અંદર છના છેદમાં પાંચનો જવાબ શું છે મને કહો? પછી પાંચના છના છેદમાં ચાર, કે બરાબર છે ને? હા, છના છેદમાં ચાર છે એનો જવાબ શું છે મને કહો? ઝડપથી કહો, ગણતરી કરીને. પહેલાંમાં શું આવ્યો? પહેલાંમાં તો એક આવો, નવ, નવના છેદમાં આઠ, એક પોઈન્ટ એકસો પચીસ. પછી નવના છેદમાં સાત, એક પોઈન્ટ અઠ્યાવીસ. છ. પછી આઠના છેદમાં છ, એક પોઈન્ટ તેત્રીસ. પછી છના છેદમાં પાંચ, એક પોઈન્ટ બે, ફરીથી ઓછા થઈ ગયા. પછી છના છેદમાં ચાર, કેટલા ત્યાં? એક પોઈન્ટ પાંચ, હે ને? તો નોર્મલી તમે જુઓ જેમ જેમ તમારી પાસે તમારા અવલોકનોની સંખ્યા ઘટતી જાય છે તેમ તેમ તેનો પ્રસાર વધતો જાય છે, હે ને? પ્રસાર વધતો જાય છે ને, અવલોકનોની સંખ્યા ઘટતી જાય છે તેમ તેમ આ પ્રસાર જે છે, પ્રસારમાન તમે જે અગિયારમાં ધોરણમાં ભણ્યા હતા, પ્રસાર, પ્રસારમાન, હે ને? એ પ્રસારનું પ્રમાણ વધતું જાય છે. આપણે વિસ્તાર, પ્રસાર બહુ બધા છે, વિસ્તારાંક છે, પછી ચતુર્થક વિચલન છે, ચતુર્થક વિચલનાંક, વિસ્તાર, વિસ્તારાંક, હે ને? પછી પછી છે સરેરાશ વિચલન, અને છેલ્લે આવે છે પ્રમાણિત વિચલન. આ બધા પ્રસારના માપ છે, અને આ પ્રસારના માપ છે એમાંથી આપણે સાદું ને સિમ્પલ સમજ્યા, એ જ રીતે પ્રમાણિત વિચલન જોઈશું તો એની અંદર વધારે સારું સમજ પડે, પરંતુ એના માટે ટાઈમ નથી આપણી પાસે સમજવા માટે. તો કંઈ વાંધો નહીં, આપણે સાદું પ્રસાર સમજ્યા તો પણ આપણને ખબર પડી કે જેમ જેમ, અને એ પણ આપણે પ્રેક્ટિકલ કર્યું છે, યાદચ્છિક રીતે જ અવલોકનો લીધા છે, આપણે કોઈ જ આની અંદર પક્ષપાત કર્યો નથી. તો પણ તમે જો પહેલાં એક થયું, એક પોઈન્ટ બાર, એક પોઈન્ટ મતલબ એક પોઈન્ટ બાર થયું, એક પોઈન્ટ અઠ્યાવીસ થયું, એક પોઈન્ટ તેત્રીસ થયું, પછી જરાક ફેરફાર થયો, પછી પાછું એ વધતું ગયું, એક પોઈન્ટ બે, પછી એક પોઈન્ટ પાંચ થયું પાછું, હે ને? એક પોઈન્ટ પાંચ છે, એક પોઈન્ટ તેત્રીસ કરતા તો પાછું મોટું જ છે ને? તો તમે જુઓ કે જેમ જેમ અવલોકનોની સંખ્યા ઘટતી જાય છે તેમ તેમ પ્રસારનું પ્રમાણ વધતું જાય છે. આ પ્રસાર જે છે, હવે જ્યારે તમે આલેખ બનાવો છો, હવે જ્યારે તમે આલેખ બનાવો છો તો લઘુ નિદર્શ પરીક્ષણ અને ગુરુ નિદર્શ પરીક્ષણની અંદર ખાસ કરીને જુઓ કે ગુરુ નિદર્શ પરીક્ષણની અંદર પ્રસાર જે છે ને એનો એક સામાન્ય વસ્તુ એ છે કે એ પ્રસાર એટલો હોય છે કે જે પ્રામાણ્ય વિતરણને અનુસરે. કયા વિતરણને અનુસરે? પ્રામાણ્ય વિતરણને, હે ને? તો આનું એક ચોક્કસ માપ છે પ્રામાણ્ય વિતરણનું, હે ને? પ્રામાણ્ય એટલે એનો અર્થ જ એ છે કે આ પ્રામાણિત વિચલન જે છે તમારું, હે ને? આપણે જે પ્રસાર માપનું એક સાધન છે પ્રમાણિત વિચલન, હે ને? એ પ્રમાણે જ ગુરુ નિદર્શ પરીક્ષણની અંદર પ્રામાણ્ય વિતરણનો જ વધારે ઉપયોગ થાય છે, હે ને? એ પ્રામાણ્ય વિતરણને અનુસરે છે.
ગુરુ નિદર્શ પરીક્ષણની અંદર. તો ગુરુ નિદર્શ પરીક્ષણમાં સામ ગુરુ નિદર્શ પરીક્ષણની અંદર એટલે જેટલા અવલોકનો પ્રામાણ્ય વિતરણને અનુસરે એ બધા અવલોકનો માટે ગુરુ નિદર્શ પરીક્ષણ યોગ્ય કહેવાય. હે, તો ઘણી બધી ગણતરીઓ કર્યા પછી માલુમ પડ્યું, ઘણી બધી ગણતરીઓ કર્યા પછી માલુમ પડ્યું કે 30 અવલોકનો કેટલા, ઘણી બધા ઘણી બધી જગ્યાએ અભ્યાસ કર્યો પછી ખબર પડી કે 30 અવલોકન કરતાં જો મોટા હોય ને તો એ પ્રામાણ્ય વિતરણ અનુસરે, મોર ધેન 30, એન એનની કિંમત મોર ધેન 30 હોય, હે ને, લે મોર ધેન 30 હોય તો એ પ્રામાણ્ય વિતરણને અનુસરે, તો એને આપણે ગુરુ નિદર્શ પરીક્ષણ કહી દીધું. પણ એનની કિંમત ઘટાડતા જઈએ તો એનો પ્રસાર વધી જશે, એટલે જે પ્રામાણ્ય વિતરણનો જે પ્રસાર છે, પ્રામાણ્ય વિતરણનો પ્રસાર કેટલો જ આટલો છે, હે ને, પહેલાં ઓછું પછી વધારે, વધારે વધારે વધે, વધી વધીને આટલું વધે, એનાથી વધારે નહીં વધે, પછી ઘટતું જાય, હે ને. જ્યારે લઘુ નિદર્શ પરીક્ષણની અંદર શું થશે કે જેમ જેમ એનની કિંમત ઘટતી જાય છે તેમ તેનો પ્રસાર વધતો જાય છે, પ્રસાર વધતો જાય છે એટલે શું થાય, એનો આલેખ કેવો બને, હા આના જેવો જ આપણે બનાવશું, હે ને, બંને બાજુ સરખો જ બનાવશું, એટલે કે બંને બાજુ સરખો એટલે સંમિત બનાવવાનો છે, બંને બાજુ સરખો જ આવશે, પ્રામાણ્ય વિતરણ પણ સંમિત વિતરણ છે, સંમિત મતલબ કે વિષમતા નથી, વિષમતા કોને કહેવાય કે આ બાજુ મોટું હોય ને પછી આમ ના આમ જાય તો એને વિષમતા કહેવાય, હે ને, અથવા તો આને વિષમતા કહેવાય, પણ વિષમતા ના હોય, સરખે સરખું હોય તો એને વિષમતા શૂન્ય કહેવાય, એટલે એને સંમિત કહેવાય, હે ને. તો લઘુ નિદર્શ પરીક્ષણની અંદર પણ ચાર્ટ જે છે એ બધા સંમિત જ છે, પરંતુ એની અંદર જે આ પ્રસારમાન છે ને તે વધતું જાય છે, એટલે વધતું ઘણું મોટું થઈ જાય, પ્રામાણ્ય વિતરણ કરતાં બહુ મોટું થઈ જાય, બંને બાજુ સરખો તો આવશે આકાર, પણ પ્રામાણ્ય વિતરણ કરતાં વધી જશે, જેમ જેમ એની કિંમત ઘટતી જાય તેમ તેમ પ્રામાણ્ય વિતરણ લઘુ નિદર્શ પરીક્ષણની અંદર એની કિંમત ઘટી જાય, પ્રસાર વધતું જાય, અને પ્રસાર વધતું જાય એટલે ક્યારે કેટલો પ્રસાર છે ખબર પડે નહીં, હે ને, એટલે એના માટે આપણે ફક્ત પ્રામાણ્ય વિતરણ પર નિર્ભર રહી શકીએ નહીં, પ્રામાણ્ય વિતરણ પર નિર્ભર ના રહી શકીએ એટલે આપણે એના માટે અલગ અલગ ચાર્ટ બનાવવા પડ્યા, હે ને, કોઈએ એફ ચાર્ટ બનાવ્યો, તો કોઈએ ટી ચાર્ટ બનાવ્યો, તો કોઈએ કાઈ સ્ક્વેરનો ચાર્ટ બનાવ્યો, જો કે કાઈ સ્ક્વેર છે તે પાછું પ્રામાણ્ય વિતરણ પરથી જ બને છે, અને તો કોઈએ વળી ઝેડ ચાર્ટ બનાવ્યો, એ બધા જ ચાર્ટ આપણને ઉપયોગી થવાના છે, એ બધા જ વિતરણો છે, પણ ચાર્ટ એટલે કે વિતરણ, પ્રામાણ્ય વિતરણનો પણ એક ચાર્ટ જ છે, નોર્મલ ડિસ્ટ્રીબ્યુશનનો પણ એક ચાર્ટ છે, હે ને, પણ એ પ્રામાણ્ય એટલે એકદમ સ્ટાન્ડર્ડ છે, પણ એ સ્ટાન્ડર્ડ ક્યારે હોય, જ્યારે એની કિંમત 30 વધારે હોય, તો પણ એની કિંમત 30 જેમ જેમ ઘટતી જાય તેમ તેમ 30 અથવા 30 ઓછી હોય તેમ તેમ તેનો પ્રસાર વધતો જાય, અને ક્યારે કેટલો પ્રસાર હોય એના માટે આખું ફોર્મ્યુલા પણ આપણે બદલવી પડે, હે ને. તો આની અંદર જે ફોર્મ્યુલા છે એ ફોર્મ્યુલા આપણે લઘુ નિદર્શ પરીક્ષણની અંદર એટલા માટે તો ઉપયોગમાં નથી લઈ શકતા કે ત્યાં તો પ્રામાણ્ય વિતરણને અનુસરીને સૂત્ર બનાવ્યા હોય, જ્યારે અહીંયા આપણે પ્રામાણ્ય વિતરણને અનુસરતું જ નથી તો એના પ્રમાણે સૂત્ર બનશે જ નહીં, અહીંયા આપણે વી એફ વિતરણને, ટી વિતરણને, કાઈ સ્ક્વેર વિતરણને, ઝેડ વિતરણને અનુસરે છે, તો એ પ્રમાણે સૂત્ર બનાવવા પડશે, હે ને, તો એ પ્રમાણે સૂત્ર બનાવશું, બાકી મેથડ સેમ જ છે, બંનેની અંદર આપણે તફાવત શોધવો પડે, પ્રમાણિક દોષ શોધવો પડે, તફાવતના અને પ્રમાણિક દોષનો ગુણોત્તર કરવો પડે, હે ને, તો અને ત્યાર પછી જે પરિકલ્પના આપણે કરેલી હોય એ પરિકલ્પના પ્રમાણે આપણી અપેક્ષિત કિંમત અને નિરીક્ષિત કિંમત એટલે શું, અપેક્ષિત કિંમત એટલે શું અને નિરીક્ષિત કિંમત એટલે શું, અને અપેક્ષિત કિંમત એટલે શું અને નિરીક્ષિત કિંમત એટલે શું, અપેક્ષિત એટલે કે આપણે ગણેલી કિંમત, કેલ્ક્યુલેટેડ વેલ્યુ, અને નિરીક્ષિત કિંમત એટલે ઓલરેડી નક્કી કરેલી કિંમત એટલે કે ટેબલ વેલ્યુ, આ બે વચ્ચે અપેક્ષિત કિંમત અને નિરીક્ષિત કિંમત, એક્સપેક્ટેડ વેલ્યુ અને ઓલરેડી નક્કી કરેલી કિંમત વચ્ચે આપણે આપણે એ બંને સરખાવવું પડે, અને એ બંને સરખાવતા આપણે પરિકલ્પનાનો માટે નિર્ણય લેવાનો કે પરિકલ્પના જે પ્રમાણે જે તફાવત છે તે તફાવત સાર્થક છે અથવા તો નથી. ક્લિયર થયું આ?